હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવવાના છીએ કેરીની ગોટલીનો મુખવાસ। નોર્મલી દરેક ગુજરાતીના ઘરમાં મોસ્ટલી આ સિઝનમાં ગોટલીનો મુખવાસ બનતો જ હોય છે, પરંતુ તેને લાંબો ટાઈમ સુધી કેવી રીતે સાચવીને રાખવો અને સાથે જ ગોટલીની જે કડવાશ હોય એ કેવી રીતે ઓછી કરવી તેની અમુક ટ્રિક્સ અને ટિપ્સ આપીશ, જેથી તમે પણ લાંબો ટાઈમ સુધી ગોટલીનો મુખવાસ સાચવી શકો અને એ પણ કડવાશ વગરનો। અને જો તમને મારી રેસિપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસિપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો વધુ સમય ન લેતા આપણે રેસિપીને શરૂ કરીએ। તો ગોટલીના મુખવાસ માટે સૌથી પહેલાં આપણે આ જે સૂકા ગોટલા છે તેમાંથી ગોટલી કાઢવાની છે। તો અહીંયા સૌથી પહેલી ટ્રિક્સ એ છે કે ગોટલાને આસાનીથી કેવી રીતે કાઢવા। તો એના માટે જે આ ઉપરનો ભાગ છે ગોટલાનો, ત્યાં આપણે તેને ફોડવાના છે। આ જે રૂછાવાળો પાર્ટ છે ત્યાં આપણે નથી ફોડવાના, તો એ જલ્દીથી ફૂટી જશે, કારણ કે રૂછાવાળા પાર્ટમાં જો તમે ગોટલામાં કંઈ પણ વજનવાળી વસ્તુ મારશો તો એ આસાનીથી નહીં ફૂટે। માટે આ જે ઉપરનો જે રૂછા વગરનો પાર્ટ છે ત્યાં તમે કોઈ પણ વજનદાર વસ્તુને મારશો તો ગોટલા આસાનીથી તૂટી જશે। તો અહીંયા બધા જ ગોટલામાંથી મેં ગોટલીને આ રીતે કાઢી લીધેલી છે અને એક વખત એને સારા પાણીએ ધોઈ લીધેલી છે, અને એના ઉપર જે બ્લેકિશ છોતરાઓ હોય એ બધા જ કાઢી લીધેલા છે। હવે બીજી ટિપ્સ એ છે કે તમે બાફતી વખતે તેને વધારે પડતી બાફી નથી લેવાની, પરંતુ એને અધકચરી જ કાચી રાખવાની છે, કારણ કે જો તમે વધારે બાફી લેશો તો એનું જે કડવાશવાળું પાણી હોય એ વધારે ઓબ્ઝર્વ કરી લેશે અને ગોટલી તમારી વધારે કડવી બની જશે। માટે તેને બાફતી વખતે પણ હંમેશા થોડી અધકચરી જ કાચી રાખવાની છે, અથવા તો ઓછી બાફવાની છે। તો આ પણ એક ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે। જો તમે એને ફોલો કરશો તો તમારો મુખવાસ સહેજ પણ કડવો નહીં થાય। તો હવે આપણે આ જે ગોટલી છે એને બાફવા માટે રાખી દઈએ। બાફવામાં તમારે જો મીઠું એડ કરવું હોય તો કરી શકો છો, મેં અહીંયા સ્કીપ કરેલું છે, પરંતુ તમે તમારી અનુકૂળતા પ્રમાણે એડ કરી શકો છો। તો હવે આપણે આ ગોટલીને બાફી લઈએ। તો તમે જોઈ શકો છો એમ આપણી જે ગોટલી છે એ બફાઈ અને રેડી થઈ ગઈ છે, અને સાથે જ એનો જે કલર છે એ પણ થોડો ચેન્જ થઈ ગયો છે, અને આ ગોટલીને આપણે અધકચરી જ બાફી છે। અહીંયા હું તમને બતાવું એમ વધારે પડતી નથી બાફવાની, પરંતુ એને થોડી કાચી જ રાખવાની છે, જેથી એની જે કડવાશ હોય એ ઓછી આવે। તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો એમ એ જલ્દીથી તૂટતી નથી, એટલી આપણે અધકચરી રાખી છે, જેથી એ કડવી ના લાગે। અને બીજી ટ્રિક્સ એ છે કે બફાઈ ગયા બાદ આ ગોટલીને આપણે 2 થી 3 વખત ચોખ્ખા પાણીએ ધોઈ લેવાની છે, માટે જેનું એ કડવું પાણી હોય એ પણ સાફ થઈ જાય અને આપણો જે મુખવાસ છે એ ઓછો કડવો બને। તો આ રીતે આ ટ્રિક્સને પણ ખાસ ફોલો કરજો। બફાઈ ગયા બાદ તેને 2 થી 3 પાણીએ ધોઈ નાખવાની છે। તો હવે આપણે તેને ઝીણી ઝીણી સમારી લેવાની છે, અથવા તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ સાઇઝમાં એના ટુકડા કરી શકો છો। અહીંયા મેં તેની એકદમ પતલી પતલી એવી સ્લાઇસ કરી છે, જેથી મુખવાસ બનાવતી વખતે પણ એ જલ્દીથી ક્રિસ્પી બની જાય। તો હવે આપણે એને સૂકવી દેવાની છે। 2 થી 3 દિવસમાં સારા તડકામાં એ ફટાફટ સુકાઈ જાય છે, અને આપણે એકદમ પતલી સ્લાઇસ કરી છે એટલે એ જલ્દીથી સુકાઈ પણ જશે। તો હવે એને 1 થી 2 દિવસ માટે તડકામાં સૂકવી દેશું। તો 1 થી 2 દિવસ બાદ આપણી જે ગોટલી છે એકદમ સારી રીતે સુકાઈ અને ક્રિસ્પી બની ગઈ છે। તો આ ગોટલીને હવે આખા વર્ષ માટે તમે એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો, એ સહેજ પણ બગડશે નહીં। અને જ્યારે પણ તમારે તેમાંથી મુખવાસ બનાવવો હોય તો એટલી થોડી ગોટલી કાઢી અને તેનો મુખવાસ બનાવી લેવાનો, અને બાકીની ગોટલીને એમનામ રાખી દેશો તો પણ એ આખા વર્ષ માટે બગડશે નહીં। ઘણા લોકો બધી જ ગોટલીનો મુખવાસ બનાવી લેતા હોય છે, પરંતુ એવું ના કરતા, જેટલી જરૂરિયાત હોય એટલો જ બનાવો, તો એ લાંબો ટાઈમ સુધી આપણી જે ગોટલી છે એ પણ સારી રહે છે। તો અહીંયા મેં એક પેનમાં ગોટલીને લીધેલી છે। અને બીજી વાત એ જણાવી દઉં કે જ્યારે પણ તમે ગોટલીનો મુખવાસ બનાવો ત્યારે તેમાં તેલ એડ ન કરતા તમે ઘીથી સાંતળજો, મીન્સ કે 1 થી 2 ચમચી ઘી લઈ અને તેમાં તેને સાંતળશો તો એનો જે સ્વાદ છે એ ખૂબ જ સારો આવશે, અને એ લાંબો ટાઈમ સુધી તેમાં સ્મેલ પણ નહીં આવે, કારણ કે તેલમાં આપણે સાંતળીએ તો અમુક લાંબા ટાઈમ પર તેની જે સ્મેલ હોય એ આવવા લાગતી હોય છે, માટે એને ઘીમાં સાંતળવાથી સ્વાદમાં પણ વધારો થશે અને સ્મેલ પણ નહીં આવે। તો હવે તેને ધીમી ફ્લેમ પર આપણે સારી રીતે સાંતળી લેવાની છે।
તો અહીંયા થોડી જ વારમાં તમે જોશો તો એ સરસ રીતે આ રીતે બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે સંચળ પાવડર ઉમેરી દઈશું. અહીંયા મેં એપ્રોક્સ 1 થી 1.5 ચમચી જેટલું સંચળ પાવડર ઉમેરેલો છે. તમે જો મીઠું ઉમેરેલું હોય તો સંચળ પાવડરનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. તેને પણ ગોટલીમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. જ્યારે સંચળ પાવડર ઉમેરો ત્યારે સ્ટાર્ટિંગમાં ઘી હોય એ સંચળને ઓબ્ઝર્વ કરી લેશે, માટે તમને દેખાશે નહીં, એ સંચળ એમાં ઓબ્ઝર્વ થઈ જશે. માટે સંચળ વધારે ન પડી જાય તેનું પણ ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે જેટલી જરૂરિયાત હોય અથવા તો થોડા પ્રમાણમાં તમે મુખવાસને બનાવશો તો એ ફ્રેશ એકદમ સારો અને ટેસ્ટી લાગશે, અને આપણી બાકીની જે ગોટલી હોય એને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકશો. કારણ કે તમે આખો જ મુખવાસ જો એકસાથે બનાવી દેશો તો એ લોંગ ટાઈમે તેમાં સ્મેલ આવી જશે. માટે થોડો મુખવાસ બનાવવું જેથી એ ફ્રેશ પણ રહે અને આપણી જે બાકીની ગોટલી છે એ આપણે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકીએ. તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, અને બાજુમાં બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો જેથી નવી રેસીપીઓનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.